વ્હીલરનું વોશિંગ. ટુ વ્હીલર વોશિંગ. આપણે સૌ જાણીએ છીએ કે ટુ વ્હીલર આજે આપણા જીવનનો એક મુખ્ય ભાગ બની ગયું છે. તેથી આપણે તેની વિશેષ કાળજી રાખવી જોઈએ, જેથી તે લાંબા સમય સુધી સારી કાર્યક્ષમતા સાથે આપણને સાથ આપી શકે અને હંમેશા નવા જેવું ચમકતું રહે. આજે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીએ કે આપણે ટુ વ્હીલર વોશિંગ અને પોલિશ કેવી રીતે કરવી કે જેથી તે હંમેશા નવા જેવું ચમકતું રહે. ચાલો જાણીએ ટુ વ્હીલર વોશિંગ માટે જરૂરી સામગ્રી વિશે. પાણી, માઇક્રોફાઇબર ક્લોથ, માઇક્રોફાઇબર હેન્ડ ગ્લવ ડસ્ટર, ડીઝલ, ક્લીનિંગ બ્રશ, ટાયર ક્લીનિંગ બ્રશ, ફોમ પેડ, ગમ બૂટ, રબર હેન્ડ ગ્લવ્સ, શેમ્પૂ, બાઇક પોલિશ, ટાયર પોલિશ, વોટર પ્રેશર મશીન, એર ફોમ ગન, એર બ્લો ગન, એર કમ્પ્રેસર. શું તમે જાણો છો કે ટુ વ્હીલરનું વોશિંગ ક્યારે કરવામાં આવે છે? સામાન્ય રીતે ટુ વ્હીલરનું વોશિંગ 10 થી 15 દિવસે એકવાર કરવું જરૂરી હોય છે. ચાલો આપણે જાણીએ કે ટુ વ્હીલરને યોગ્ય રીતે કેવી રીતે વોશ કરાય, જેથી આપણું ટુ વ્હીલર નવા જેવું ચમકતું રહે. સૌથી પહેલા ટુ વ્હીલરને વોશિંગ એરિયામાં મેઇન સ્ટેન્ડ ઉપર ઊભું કરો. ઇગ્નિશન કી બંધ કરો અને તેને બહાર કાઢો. પેટ્રોલ ટેન્ક અને કાર્બ્યુરેટરની વચ્ચેના ફ્યુઅલ કોકને ઓફ કરો. હવે હાઈ પ્રેશર વોશરની સ્વિચ ચાલુ કરો. મશીન ચાલુ થયા પછી પાણીનું પ્રેશર ગાડીના વિભિન્ન ભાગો જેમ કે ફ્રન્ટ વ્હીલ, મડ ગાર્ડ, હેડલાઇટ અને ફ્રન્ટ ઇન્ડિકેટર, સ્ટીયરિંગ હેન્ડલ, ફ્યુઅલ ટેન્ક, એન્જિન, સાઇડ પેનલ, સીટ, ટેલ પેનલ, રિયર વ્હીલ અને મડગાર્ડ, ટેલ લાઇટ અને રિયર ઇન્ડિકેટર ઉપર અને નીચે બંને તરફથી પાણીનો મારો ચલાવો, જેથી તેના વિભિન્ન ભાગોમાં જામેલી ધૂળ માટી નીકળી જાય. ટુ વ્હીલર પાણીથી ધોયા બાદ પણ કેટલાક ભાગની ગંદકી સાફ નથી થતી, જેમ કે એન્જિન, ચેન કવર, ફ્રન્ટ અને રિયર સસ્પેન્શન, એલોય વ્હીલ વગેરે. આ ભાગોને સાફ કરવા માટે ડીઝલનો ઉપયોગ કરવામાં આવે છે. આને ડીઝલ વોશ પણ કહે છે. ડીઝલ વોશ કરવા માટે જે જગ્યાએ વધારે ધૂળ માટી અને ઓઇલ જમા થાય છે ત્યાં ડીઝલને છાંટીને બ્રશની મદદથી સારી રીતે સાફ કરો, જેથી ધૂળ માટી અને ઓઇલ સારી રીતે સાફ થઈ જાય. ડીઝલ વડે સાફ કરવાથી ધાતુના પાર્ટ્સ બહુ ચમકવા લાગે છે. હવે આપણે એર ફોમ ગનમાં 900 મિલીલીટર પાણી અને 100 મિલીલીટર શેમ્પૂનું મિશ્રણ બનાવીશું. ગાડીના દરેક પાર્ટ ઉપર ફોમનો સ્પ્રે કરીશું, જેથી ગાડીમાં ચોંટેલી ગંદકી, ઓઇલ અથવા ડીઝલ સારી રીતે સાફ થઈ જાય. હવે ફોમ સ્પ્રે કર્યા બાદ શેમ્પૂથી ગાડીને ડસ્ટરની મદદથી સાફ કરો. ટાયરને સાફ કરવા માટે ટાયર બ્રશનો ઉપયોગ કરો. હવે ફરીથી પાણીનું પ્રેશર બાઇકના ભાગો ઉપર અને નીચે બંને તરફથી સારી રીતે મારો, જેથી આ ભાગોમાં રહેલું શેમ્પૂ સાફ થઈ જાય. એર બ્લો ગનની મદદથી પ્રેશરાઇઝ્ડ એરને ટુ વ્હીલરના વિભિન્ન ભાગો પર જેમ કે તમામ કી લોક, સ્પાર્ક પ્લગ કેપ, ઇલેક્ટ્રિકલ સ્વિચ અને કપલર, સેન્સર વગેરે ભાગો ઉપરથી પાણી દૂર કરવા માટે મારો, જેથી તમામ ભાગો ઉપર બધું પાણી સાફ થઈ જાય. ટુ વ્હીલર પર રહેલું પાણી દૂર કરવા માટે તેને માઇક્રોફાઇબર કપડાની મદદ વડે સારી રીતે લૂછો, જેથી ક્યાંય પણ પાણી ન રહે. તો ચાલો હવે આપણે જાણીએ ટુ વ્હીલરને પોલિશ કેવી રીતે કરવામાં આવે છે. ટુ વ્હીલરના વિભિન્ન ભાગો જેમ કે ફ્રન્ટ મડગાર્ડ, ફ્રન્ટ વાઇસર, ફ્યુઅલ ટેન્ક, સાઇડ પેનલ, ટેલ પેનલ, રિયર મડગાર્ડમાં શાઇન પોલિશને ફોમ પેડની મદદથી લગાવો. ફ્રન્ટ અને રિયર ટાયર માટે ટાયર પોલિશનો ઉપયોગ કરો. તેને પણ ફોમ પેડની મદદથી લગાવો. ત્યારબાદ ટુ વ્હીલરને 10 થી 15 મિનિટ માટે તડકામાં મૂકી દો, જેથી પોલિશ તમામ ભાગો પર સારી રીતે ફેલાઈ જાય. 10 થી 15 મિનિટ બાદ માઇક્રોફાઇબર કપડાની મદદથી ગાડીના વિભિન્ન ભાગોને સારી રીતે સાફ કરો, જેથી તમામ ભાગો ચમકી ઉઠશે. ટુ વ્હીલર વોશિંગ દરમિયાન આ બાબતોનું ધ્યાન રાખો. ટુ વ્હીલરને તડકામાં ધોવું જોઈએ નહીં, તેનાથી વાહનના કલરને નુકસાન થઈ શકે છે. ટુ વ્હીલરના એક્ઝોસ્ટ પાઇપ એટલે કે સાયલેન્સર, ફ્યુઅલ ટેન્ક અને ઇગ્નિશન કીમાં વધુ પાણી ન મારો, કારણ કે તેનાથી ટુ વ્હીલર સ્ટાર્ટ થવામાં મુશ્કેલી ઊભી થઈ શકે છે. ટુ વ્હીલર ઉપર જામેલી ધૂળ માટીને સાફ કરવા માટે કોરા કોટન કપડાનો ઉપયોગ ન કરવો, તેનાથી ટુ વ્હીલર પર ઘસરકો પડી શકે છે.
ટુ વ્હીલરના પ્લાસ્ટિક અથવા ફાઇબરના ભાગો ઉપર ડીઝલનો ઉપયોગ ન કરવો, તેનાથી આ પાર્ટના કલરને નુકસાન પહોંચી શકે છે. ટુ વ્હીલર ધોવા માટે હંમેશા ટુ વ્હીલર શેમ્પૂનો ઉપયોગ કરો. સર્ફ અથવા કોઈ અન્ય હાર્ડ ડિટર્જન્ટથી ટુ વ્હીલરના કલર ઉપર ખોટી અસર પડી શકે છે. ટુ વ્હીલર ધોવા માટે હંમેશા સોફ્ટ કપડું અથવા ડસ્ટરનો ઉપયોગ કરો, કારણ કે હાર્ડ કપડાથી ટુ વ્હીલરની બોડી ઉપર ઘસરકો પડી શકે છે. ઇલેક્ટ્રિકલ સ્વિચ અને કપલર, સેન્સર, ઇલેક્ટ્રોનિક પાર્ટ વગેરે ભાગો ઉપર પાણીનો છંટકાવ વધુ પડતો ન કરો. ટુ વ્હીલરને નિયમિતપણે ધોવું જરૂરી છે. આવું ન કરવાથી ઓઇલ અને ધૂળના કારણે તેના પાર્ટ્સ ખરાબ થઈ શકે છે. તેથી હંમેશા વોશિંગ અને પોલિશ કરીને પોતાના ટુ વ્હીલરને ચમકતું રાખો.